આ જો આમાં કેવું પાછળ ઓટોમેટિક ટેક્સ્ટ લખેલો આવે છે, તો આને શું કહેવાય? સફિક્સ ટેક્સ્ટ. બરાબર. એ રીતે આપણે જ્યારે ફોન નંબર માટે આપણે ઇનપુટ લઈએ તો એમાં આગળ કેવું લખેલું આવે, લાઈક +91, તો આપણે એને કહી શકીએ પ્રીફિક્સ ટેક્સ્ટ. ઓકે, સૌથી પહેલા આપણે શું કરીએ, આ નવી એપ બનાવી દઈએ. ઓકે, લેટ્સ એ ન્યૂ પ્રોજેક્ટ, સિલેક્ટ કરી લઈશ એમ્પ્ટી એક્ટિવિટી. ઓકે, પછી આપું છું એપનું નામ, લેટ્સ સે એપ 3. ઓકે, આપણે સેવ કરીશું ડી ડ્રાઈવમાં, લેંગ્વેજ રાખીશું જાવા અને API 24 નોગટ સિલેક્ટ રાખીએ. અને ફિનિશ પર પ્રેસ કરી દઈએ. ફોન ડિટેક્ટ થઈ ગયો આપણો. બરાબર. હવે આપણે જઈશું એમાં ગ્રેડલ સ્ક્રિપ્ટ્સમાં build.gradle. ઓકે, આ મોડ્યુલ લેવલ જે ફાઇલ છે એમાં જઈશું. ઓકે, તો આમાં કેવું છે, બાય ડિફોલ્ટ મટીરિયલ ડિઝાઇન એડ થઈને જ આવે છે. આ ઇમ્પ્લિમેન્ટેશન એટલે હવે આપણે એડ નથી કરવું પડતું લેટેસ્ટ વર્ઝનમાં. ઓકે, અને આ તો જે સ્ટેબલ રિલીઝ 1.6.1 આલ્ફા રિલીઝ અત્યારે ચાલે જ છે. ઓકે, તો આપણે જે છે આના કોમ્પોનન્ટ્સ યુઝ કરીશું છે એના મટીરિયલ ડિઝાઇનના. ઓકે, તો આપણે આમાં જઈએ, ગૂગલ પર લખીએ મટીરિયલ ડિઝાઇન. ઓકે, ઓકે, આપણે લખ્યું મટીરિયલ ડિઝાઇન. પછી આપણે આમાં સર્ચ મારીશું ટેક્સ ઇનપુટ. ઓકે, ટેક્સ ઇનપુટ. ઓકે, પછી આપણે જોઈ લઈએ. ઓકે, આવી ગઈ ટેક્સ્ટ ફિલ્ડ. આ શું છે, એનું ઇમ્પ્લિમેન્ટેશન અને આ એની ડિઝાઇન. આઉટર વાળાને શું કહેવાય? ટેક્સ ઇનપુટ લેઆઉટ. ઓકે, આઉટર વાળાને શું કહીશું આપણે? ટેક્સ ઇનપુટ લેઆઉટ. અને ઇનર વાળાને શું કહીશું આપણે? ટેક્સ ઇનપુટ એડિટ ટેક્સ્ટ. ઓકે, ઓલ રાઈટ. આપણે જઈશું હવે XML ફાઇલમાં ડિઝાઇન કરવા માટે. ઓકે, ઝૂમ કરી દઉં, આને બંધ કરી દઉં અને આવી જાઓ હવે સ્પ્લિટ વ્યૂમાં. તો આપણે હવે મટીરિયલ ડિઝાઇનના કોમ્પોનન્ટ્સ યુઝ કરીશું. અત્યારે આપણે યુઝ કરું છું કયું? ટેક્સ ઇનપુટ. ઓકે, એનું તો અહીંયા આગળ છે આપણે કરી દઈએ હવે લિનિયર લેઆઉટ. લિનિયર લેઆઉટ. આ જે ટેક્સ્ટ વ્યૂ છે એમાં કાઢી નાખીશ. ઓકે, પછી આપણે કરીશું ટેક્સ ઇનપુટ લેઆઉટ, મેચ પેરેન્ટ આપીશ, વિથ અને હાઇટ આપું છું રેપ કોન્ટેન્ટ. ઓકે, અને આપણે આને આ રીતે ક્લોઝ કરીશું બીકોઝ આનો એક ચાઇલ્ડ છે ટેક્સ ઇનપુટ એડિટ ટેક્સ્ટ. ઓકે, આનો એક ચાઇલ્ડ છે. ઓકે, ટેક્સ ઇનપુટ એડિટ ટેક્સ્ટ. ઓકે, ટેક્સ ઇનપુટ એડિટ ટેક્સ્ટ. આને આપણે શું કરીશું? મેચ પેરેન્ટ અને હાઇટ રેપ કોન્ટેન્ટ, અને આપણે આને અહીંયા આગળ જ ક્લોઝ કરી દઈશું. ઓકે, તો જો આવી ગયું. પછી જે પેરેન્ટ છે હું એને શું આપું છું? પેડિંગ આપું છું. લેટ્સ સે 30 DP ફ્રોમ ઓલ સાઇડ્સ. આવી ગયું. તો આમાં લેટ્સ સે મારે શું કરવું છે? હિન્ટ આપી છે. લેટ્સ સે આ ફોન માટે છે. ઓકે, તો હિન્ટ આપી દઉં, લેટ્સ સે ફોન. દેખાય છે લખેલું હવે ફોન. આની આગળ મારે શું એડ કરવું છે? લેટ્સ સે પ્રીફિક્સ, લેટ્સ સે +91 એવું. તો પ્રીફિક્સ ટેક્સ્ટમાં આવી જાઉં અને કરું +91. ઓકે, તો આપણે જ્યારે રન કરીશું ત્યારે દેખાશે. ઓકે, અને આગળ આઇકોન એડ કરી દઉં, લેટ્સ સે. ઓકે, લેટ્સ સે ડ્રોએબલ એપ સ્ટાર્ટ આઇકોન ડ્રોએબલ. તો આ પ્રોપર્ટી છે, આપણે આમાં આઇકોન એડ કરી શકીએ. સૌથી પહેલા આપણે આઇકોન છે, બરાબર છે, આપણે વેક્ટર એસેટ આપણે લઈ લઈશું વેક્ટર એસેટ. ઓકે, એપમાં જવું, પછી ન્યૂ અને વેક્ટર એસેટ. ઓકે, આ છે વેક્ટર એસેટ. ઓકે, આમાં આપણે જઈએ અને અહીંયા પછી આપણે ક્લિપ આર્ટ પર સિલેક્ટ કરી અહીંયા સર્ચ મારી દઈએ, લેટ્સ સે ફોન. આ જે ફોનનો આઇકોન છે હું એડ કરી દઉં. ઓકે, ફિનિશ પર ક્લિક કરીએ. આ રીતે આપણે ઈમેલનો આઇકોન બી એડ કરી દઉં. ઓકે, વેક્ટર એસેટ, ક્લિપ આર્ટ પર ક્લિક કરીશ અને મેલનો આઇકોન. ઓકે, પછી નેક્સ્ટ અને ફિનિશ. ઓકે, તો બે આઇકોન એડ થઈ ગયા છે ડ્રોએબલમાં. ચેક કરી લઈએ. આ ડ્રોએબલ છે, બે આઇકોન એડ થઈ ગયા. ઓકે, પછી આપણે લખીએ હવે @. પછી શું આવે? રિસોર્સ. તો કયું રિસોર્સ? ડ્રોએબલ રિસોર્સ. એમાં કયો આઇકોન છે? આ લોકલ ફોન 24. ઓકે, 24 DP નો આવી ગયો. ઓલ રાઈટ, આને હું બંધ કરી દઉં. એ રીતે હું શું કરીશ? આ જે છે
આ જે છે ટેક્સ્ટ ઇનપુટ લેઆઉટ. ઓકે, આખું આને કોપી કરી નીચે ફરતી પેસ્ટ કરી દઉં. આમાં હું શું લઈ લઉં છું હવે? સફિક્સ ટેક્સ્ટ. સફિક્સ ટેક્સ્ટ લેટ્સ સે gmail.com. ઓકે ઓકે. હા, અને આમાં શું આપવું પડશે? આપણે ઓરિએન્ટેશન વર્ટિકલ, તો જ દેખાશે. ઓરિએન્ટેશન વર્ટિકલ. ઓકે, આપી દીધું. અને અહીંયા આઇકોન છે, આપણે હવે ચેન્જ કરી દઈશું. લેટ્સ સે અહીંયા મેલ નો કરી દઈશું આપણે. ઓકે, લેટ્સ સે મેલ 24. આ ઉપર વાળામાં કરી દીધું, આપણે નીચે વાળામાં કરવાનો છે. ઓકે, અહીંયા આપણે આઇકોન ચેન્જ કરી દઈએ. ઓકે, મેલ 24. ઓલ રાઈટ. અને હિન્ટમાં શું લખું છું હવે? ઈમેલ. અને સફિક્સ ટેક્સ્ટ આપણે લખ્યું gmail.com. ઓકે, ઓલ રાઈટ. અને જે મેલનો સ્પેલિંગ છે એમાં એમ સ્મોલ કરી દઈએ. બરાબર. અને આને શું આપી દઉં? માર્જિન ટોપ. ના, ના લખાય ને તો એરર આવે. ઓકે, બીકોઝ પછી એ રિસોર્સ માંગશે લખીશું તો આપણે. ઓકે, જો માર્જિન ટોપ લખી દઉં. લેટ્સ સે 10 dp. એટલે આવી ગયું. જો અહીંયા લખું અહીંયા આગળ હું, બરાબર છે, તો અહીંયા પછી રિસોર્સ માંગશે. છે ને એરર આવવા મળી, એટલે તો નહીં લખાય. બરાબર છે. ખાલી gmail.com કે yahoo.com તમારે સ્પેસિફાઈ કરવું હોય તો એ કરી શકો. હા, પ્રીફિક્સ છે એ આગળ એડ કરશે. ઓકે, અને સફિક્સ છે પાછળ એડ કરશે. તો gmail.com અહીંયા લખેલું આવશે અને +91 અહીંયા આગળ લખેલું આવશે. આપણે રન કરીને જોઈ લઈએ એટલે આપણને આઉટપુટ ક્લિયર થઈ જાય. ઓકે, તો બિલ્ડ થશે હવે એપ. આપણે મટીરિયલ ડિઝાઇનના કોમ્પોનન્ટ્સ એડ કરી દીધા. ઓકે, બિલ્ડ થાય છે, ઇન્સ્ટોલેશન આવે છે. ઓકે, આવી ગયું. ઇન્સ્ટોલ. ઓકે, જ્યાં આપણે આમાં ક્લિક કરીશું એટલે આવી જશે +7 આગળ લખેલું અને gmail.com પાછળ લખેલું. તો આને આપણે કહીએ પ્રીફિક્સ ટેક્સ્ટ અને આપણે આને કહીશું સફિક્સ ટેક્સ્ટ. ઓકે,